નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ ત્રવાડી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે। આજના આ વિડીયોની અંદર ડ્રોપડાઉન લિસ્ટની વેલ્યુ PHP ની અંદર કઈ રીતના એક્સેસ કરવી એ વસ્તુ આપણે એનો ડેમો જોશું। સૌપ્રથમ તો આપણે ડ્રોપડાઉન લિસ્ટ જે છે આપણે બનાવશું। આપણું સિમ્પલ ડ્રોપડાઉન લિસ્ટ જે છે એ બની ગયું છે। હવે એની અંદર ફોર્મ ટેગ ઉપર એડ કરી દઈએ। સેવ કરી દઈએ। ये જોઈ શકો છો તમારો ડ્રોપ ડાઉન લિસ્ટ જે છે એ આવી જાય છે। હજી એક આપણે બટન લઈ લઈએ। ત્યારબાદ PHP સ્ક્રિપ્ટમાં આપણે કોડ કરીએ। એક વેરિયેબલ બનાવીએ $_post। એની અંદર આપણે જે ડ્રોપડાઉન લિસ્ટનું નામ આપ્યું છે આપણે સિટી, બરોબર, એ આપણે અહીંયા મૂકી દઈએ। સિમ્પલ વેરિયેબલ ઇકો કરાવી દઈએ। આઉટપુટ જોઈએ હવે એથી રાજકોટ। તો એ જોઈ શકો છો કે તમારી વેલ્યુ જે છે એ પ્રિન્ટ થઈને આવે છે। અમદાવાદ સિલેક્ટ કરીશ તો અમદાવાદ જે છે એ મારું પ્રિન્ટ થઈને આવે છે। તો આ રીતના તમે PHP સ્ક્રિપ્ટની અંદર ડ્રોપડાઉન લિસ્ટની વેલ્યુ જે છે એ તમારે એક્સેસ કરી શકો છો। જો તમને આ વિડીયો ગમે તો વિડીયો લાઇક કરો, શેર કરો। થેન્ક યુ। જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત।